राम हरे राम, राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे हरे કૃષ્ણ कृष्ण। આપ दंडवत સૌનો प्रणाम। ખૂબ ખૂબ ધન્યવાદ, તમે જોડા રહ્યા. અને પ્રભુજી, તમારો ધન્યવાદ કે તમે ખૂબ સુંદર કીર્તન લીધું. અને માતાજી, આજે શ્લોકા પઠન અને અનુવાદની સેવા કોને લીધી હતી? માતાજી, આજે 15મો અધ્યાય ગેસ્ટ કરો ફોન હશે. હા, શરદ વ્યાસ हरे પ્રભુજી. कृष्ण। હરે કૃષ્ણ. हरे થેન્ક कृष्ण। યુ. હરે કૃષ્ણ. તો આપનો ધન્યવાદ કે તમે આટલી ખૂબ સરસ સેવા આપી છે. સૌ જે લોકો મને જોવાઈ રહ્યા છે, અનુવાદમાં કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ कृष्ण કૃપા લે प्रभु जी, આપણે. कृष्ण प्रभु जी गाड़ी में बैठा बैठा अनुवाद वांचता था। बोलो। હરી બોલ, હરી બોલ. हरे कृष्ण माता થેન્ક जी, યુ दंडवत પ્રભુજી. प्रणाम। હરે કૃષ્ણ પ્રભુજી. તો આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુમાં. પરેશ શાહ પ્રભુજી, સુરેશ પ્રભુજી, શરદ हरे પ્રભુજી, कृष्ण माता जी। પ્રભુજી, હરે કૃષ્ણ, દેવ્યાની માતાજી અને બીજા લોકો જે વિડીયો ઓફ કરીને જોડાયા છે. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃપાલય દાસ પ્રભુજી. તો આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. तो श्री श्री राधा गोविंद की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगं रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणम्ये हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा हरे हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे कृष्णा हरे हरे हरे, हरे हरे राम हरे राम, हरे राम राम हरे हरे कृष्णा। हरे।
આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણે સૌ ભેગા થઈ ગયા છે અધ્યાય 15 ની ચર્ચાઓ કરવા માટે. તો ગઈકાલે આપણે અધ્યાય 14 ની ચર્ચાઓ કરી. એના અંદર આપણે પ્રકૃતિના 3 ગુણો વિશેની ચર્ચાઓ કરી. એના પહેલા આપણે પ્રકૃતિ, પુરુષ અને ચેતનાની વાત કરી. તો અત્યારે આપણને ખબર છે એવી રીતે આપણે જ્ઞાન યોગના ચેપ્ટર્સ જે છે અત્યારે એ વિશે આપણે જાણી રહ્યા છીએ. બરાબર, 1 થી લઈને તો આપણા 14 અધ્યાય અત્યારે પૂરા થઈ ગયા છે અને હવે માત્ર 4 દિવસ, આજથી લઈને આજે પૂરો થઈ જશે એટલે એના પછી માત્ર 3 દિવસ. બરાબર, 3 દિવસ સુધી આપણે ભગવદ્ ગીતાના આ ક્લાસમાં અપિયર થવાનું છે. મતલબ આપણો 18 દિવસનો જે કોર્સ જે છે એ આ 18 દિવસનો કોર્સ 3 દિવસમાં પૂર્ણ થશે. બરાબર, તો આજનું જે ચેપ્ટર છે એનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યુગ. ઘણા બધા લોકોને આ ચેપ્ટર જે છે હે ને મોઢે આવડતું હશે, હે ને. અધિક માસના અંદર પુરુષોત્તમ આપણો જે મહિનો હોય છે એના અંદર ઘણા બધા લોકો આમનું પઠન કરતા હોય છે. ને આપણા જે શરદ વ્યાસ પ્રભુજી છે એ તો જેટલી પણ બેચ હોય છે એના અંદર એ રાહ નથી જોતા કે ક્યારે શું કહેવાય આપણો અધિક માસ આવે, હે ને. પરંતુ એ તો દર વખતે જ્યારે આપણી બેચ ચાલુ થાય છે ત્યારે દર વખતે 15મો અધ્યાય એટલે શરદ વ્યાસ પ્રભુજીને જ લેવાનો હોય. બરાબર, તો આપણને ખબર છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને ઘણા બધા લોકોને આવડે છે અને આનું એ લોકો પઠન શ્રવણમ બધું કરતા હોય છે. બરાબર, તો ગઈકાલે આપણે જે વાત કરી એમાં તમારે મને જવાબ આપવાના છે કે પ્રકૃતિના 3 ગુણો કયા કયા છે. બોલો. સત્વગુણ, સત્વ, રજસ ને તમસ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. બરાબર, તો સત્વગુણ વાળા જે છે હવે આ 3 ગુણ વાળાનું ગંતવ્ય ક્યાં થાય છે એટલે મૃત્યુ પછી એ લોકો ક્યાં જશે? સત્વગુણ વાળા વ્યક્તિઓ ક્યાં જશે? બોલો. હા, ઉર્ધ્વ લોકમાં. ક્યાં જશે? મને તો અવાજ નથી આવતો. પછી ખરેખર બ્રહ્મલોકમાં બ્રહ્મલોકમાં બ્રહ્મલોકમાં. બ્રહ્મલોકમાં જશે, ઉર્ધ્વલોકમાં જશે, ઉપર જશે. ઓકે, ઉચ્ચતર લોકમાં જશે. બરાબર, ઉપરના જેટલા લોકો છે ત્યાં આગળ જશે. એવી દેવતાઓના સુખમાં જશે. બ્રહ્મલોક સુધી વધારામાં વધારે ઉપર ક્યાં સુધી પહોંચી શકશે? સૌથી ઉપરનું એટલે બ્રહ્મલોક. બરાબર, એના ઉપર આપણે આવે છે સ્વર્ગ લોક આવે છે, દેવી દેવતાઓના લોક આવે છે, ત્યાં સુધી પણ એ લોકો જઈ શકે છે. સૌથી ઉપરનું એટલે બ્રહ્મલોક. પછી રજોગુણ વાળા હોય છે એ લોકો મૃત્યુ પછી ક્યાં જશે? પૃથ્વી લોકમાં જ. પૃથ્વીલોકમાં જશે. પૃથ્વી લોકમાં જ રહેશે. બરાબર, અને તમોગુણ વાળા વ્યક્તિઓ છે એ ક્યાં જશે? નીચેના લોકમાં. નીચલી યોનિમાં. બરાબર, પશુ યોનિના અંદર આપણે કહી શકીએ અથવા તો યોનિના અંદર આપણે એમને કહી શકીએ. બરાબર, તો એ રીતે 3 ગુણો છે એ પ્રમાણે આપણે જે રીતે આપણે જીવન જીવીએ છીએ એ રીતે આપણું ગંતવ્ય એ પ્રમાણે થાય છે. બરાબર, કે આપણે મૃત્યુ પછી જઈશું. તો હવે આપણે આ 3 ગુણોને એક સાંકળ સાથે સંકળાયા હતા. બરાબર, કે જે સત્વગુણ છે સોનાની સાંકળ છે, રજોગુણ છે એ ચાંદીની સાંકળ છે અને તમો ગુણ છે એ લોખંડની સાંકળ છે. બરાબર, હવે તમારે આપણે કઈ સાંકળમાં બંધાવાનું છે? આ 3 માંથી આપણે એક પણ સાંકળમાં બંધાવાનું નથી. તો આપણે શું થવાનું છે? ક્યાં જવાનું છે આપણે? શુદ્ધ સત્વ. પ્રભુના ધામ. એટલે એને કઈ અવસ્થા કહીશું આપણે? ગોલોક વૃંદાવન ધામ. એ તો પ્લેસ થયું ગુણાતીત. બરાબર, આપણે શું થવાનું છે? ગુણાતીત થવાનું છે. બરાબર ને. તો અત્યારે આપણે રજોગુણમાં હોય, તમો ગુણમાં હોય તો આપણે શેમાં આવવાનો ટ્રાય કરવાનો છે? પહેલા એટલી સત્વગુણમાં આવવાનો ટ્રાય કરીએ. સત્વગુણમાં જ્યારે આપણે આવીશું ત્યારે આપણે શુદ્ધ સત્વગુણના અંદર જઈશું. અત્યારે આપણે ક્લાસ લઈ રહ્યા છે. બરાબર, આપણે શ્રવણમ કરી રહ્યા છે. તો એ કયો ગુણ કહેવાશે? શુદ્ધ સત્વ. કારણ કે આપણે ભગવાન માટે કાર્ય કરી રહ્યા છે. આપણે માળા કરીએ છીએ, ભગવાનને પ્રસાદમ ઓફર કરીએ છીએ, કીર્તન કરીએ છીએ, શ્રવણમ કરીએ છીએ, ભગવાન માટે યાત્રા કરીએ છીએ. આ બધું શું થયું? શુદ્ધ સત્વગુણ થયું. આ એક પણ ગુણના અંદર આવતું નથી. અને ભગવાન કહે છે કે જે વ્યક્તિ આ વસ્તુને જાણે છે એ કેવો હોય છે? જ્ઞાની હોય છે. બરાબર, અને જ્ઞાની પછી શું થાય છે? ભગવાનને શરણાગત થાય છે. અને શું થાય છે? જે લોકો આવા જ્ઞાની હોય છે, ભગવાનને શરણાગત થઈ જાય છે, એ લોકો આ જન્મ મૃત્યુનું ચક્ર જે છે
એના અંદર પાછા આવતા નથી. ભગવાને આપણને ગઈકાલે 4 દુઃખ કયા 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 4 દુઃખ હતા ભૌતિક જગતના? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. દુષાનું દર્શન જરાવાદી. બરાબર, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. બરાબર ને? તો આ શું થાય છે? એનું પુનરાવર્તન થયા કરે છે. બરાબર, તો આપણે આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ જ્યાં સુધી આ ભૌતિક સંસારના અંદર છીએ ત્યાં સુધી તો આપણને આ મળવાનું છે. એટલા માટે આપણે શું થવાનું છે? અર્જુનજી પૂછે છે કે હું કઈ રીતે ગુણાતીત અવસ્થામાં આવું? એટલે ભગવાન કહે છે કે તારે મને શરણાગત થવાનું છે, મારી અનન્ય અવિચળ ભાવે ભક્તિ કરવાની છે. બરાબર, તો આ રીતે આપણે ભગવાનના ધામને પામી શકીશું. ને છેલ્લે ભગવાન કહે છે કે બ્રહ્મને પામે છે અને બ્રહ્મનો મૂળ સ્ત્રોત કોણ છે? એ ભગવાન છે. બરાબર, તો હવે આજે આપણે અહીંયા આગળ જોઈશું કે આપણું જે આ ભૌતિક જગત છે, બરાબર, તો અહીંયા આપણને ફોટાના અંદર જોવાય તો ભૌતિક જગત જે છે એ શું છે? તો એક ઊંધા અશ્વત્થના વૃક્ષ જેવું છે. બરાબર, એટલે કે વડનું વૃક્ષ જોયું કોઈએ? બરાબર, બધાએ જોયું હશે. બરાબર, અશ્વત્થનું વૃક્ષ છે. બરાબર, એ વડનું વૃક્ષ છે. તો એની આપણે ડાળીઓ જોઈએ ને તો એનું મૂળ ક્યાં છે ને આપણને ખબર ના હોય. એવી જ રીતે આપણને અહીંયા જે પિક્ચરમાં દેખાય છે ને, બરાબર, તો એ કેવું છે? વડનું વૃક્ષ છે. એની વડવાઈઓ ક્યાં છે? ક્યાંથી આનું ઉત્પન્ન થયું છે એ ખબર નથી પડતી. એના પહેલા ભગવાન અહીંયા ગાડી કહે છે આપણને કે કેવું છે? ઊંધું વૃક્ષ છે. તો હવે આપણને પ્રશ્ન થાય, ઊંધું વૃક્ષ કેવી રીતે હોઈ શકે કે જેની ડાળીઓ નીચેની તરફ અને મૂળિયા ઉપરની તરફ? જોયું છે તમે કોઈ આવું વૃક્ષ? નેક્સ્ટ સ્લાઇડ કરજો માતાજી. નદી કિનારે, તળાવના કિનારે જે વૃક્ષ હોય એનો પરસાવ નીચે પડે પાણીમાં, હા. એ ઊંધા બરાબર. વૃક્ષ દેખાય છે. હરે બોલ. તો જે આપણે નદી કિનારે શાંત જળાશય હોય, બરાબર ને, ત્યાં આગળ પણ એના અંદર જો પથ્થર મારીએ તો આપણને જોવાય ના જોવાય? બરાબર ને, ધૂંધળું થઈ જાય અથવા તો ના જાય. તો એનો પડછાયો જે છે શાંત જળાશયના અંદર ત્યાં આગળ આપણને જોવાય. અને બીજું ક્યારે જોવાય? જ્યારે આપણે નાના હોઈએ. બરાબર ને, અહીંયા બાજુમાં છે, નાના હોઈએ, રમતા હોઈએ, અને ઝાડની ડાળીએ લટકતા હોય ઊંધા પગે, બરાબર, પગ ઉપર ને માથું નીચે, ત્યારે આપણને ઊંધું દેખાય. બરાબર, અત્યારે તો આવું રીતે ઝાડ જ નથી બચ્યા તો છોકરાઓ આવી ગેમ રમશે ક્યાંથી? હા, જે લોકો ગામડામાં અત્યારે તમે લોકો જે બધા બેઠા છો એ લોકોએ આ બધું વસ્તુનો અનુભવ કર્યો હશે, હે ને? તો આપણને બે રીતે એવું દેખાય કે વૃક્ષ ઊંધું છે. તો એવી રીતે ભગવાન અહીંયા ગાડી કહે છે કે આ જગત જે છે એ કેવું છે? શાશ્વત છે. બરાબર, કે એક અશ્વત્થના વૃક્ષ છે કે જેના મૂળિયા ઉપરની તરફ છે અને પાંદડા જે છે ને ડાળીઓ જે છે એ નીચેની તરફ છે. બરાબર, એવું નથી કે આ જગત મિથ્યા છે. ઘણા બધા લોકો કહેતા હોય છે કે આ જગત કેવું છે? મિથ્યા છે. પણ અહીંયા ગાડી ભગવાન કહે છે કે શાશ્વત છે. એવું નથી કે મિથ્યા છે, શાશ્વત છે. પણ કેવું છે? ઊંધું છે. એ ઝાડનો શું છે? પડછાયો છે કે જેના જે ડાળી અને પાંદડા જે છે નીચેની તરફ છે અને મૂળ ક્યાં છે? ઉપરની તરફ. તો હવે ફર્સ્ટ સ્લાઇડ માતાજી ફરીથી કરજો, આગળવાળી. હા, તો એના અંદર આપણે જોઈએ તો આપણે ગોલોક ચાર્ટ આપણે જોયો હતો. બરાબર, તો ગોલોક ચાર્ટના અંદર સૌથી પહેલું લોક કયું હતું? બોલો, આ વૃક્ષ ચાલુ ક્યાંથી થાય છે? ગોલોકધામ. ગોલોકધામથી ચાલુ થાય છે. ઓકે, બીજા કોઈ? બ્રહ્મલોક. બ્રહ્મલોક. બ્રહ્મલોકથી. બરાબર, અહીંયા આગળ ભગવાન ભૌતિક જગતની વાત કરી રહ્યા છે. અને ભૌતિક જગત એ ત્યાં આગળ વૈકુંઠ લોકના અંદર કે ભગવાનના ત્યાં જે નીચ ધામના અંદર નથી. ભૌતિક જગત તો ભગવાનના અંદરથી પ્રકટ થાય છે ને, બરાબર, ત્યાંથી એનું શું થાય છે? ત્યાંથી જ એનું શું કહેવાય? ડેવલપમેન્ટ થાય છે. ત્યાંથી જે આવે છે ને પાછું એમાં ભગવાનમાં જે સમાઈ જાય છે. તો એ ભૌતિક જગત એ ત્યાં ઉપર નથી. આપણને ખબર છે ભગવાનનું જે છે ત્યાં આગળ એ બ્રહ્મ જ્યોતિ છે. એના પછી ભૌતિક જગત તો એના નીચે છે. કારણદક્ષાઈ સમુદ્રના અંદર ભગવાન જ્યારે આવે છે, બરાબર, મહાવિષ્ણુ, કારણદક્ષાઈ વિષ્ણુ, અને એમના શ્વાસથી આ શું થાય છે? ઉત્પન્ન થાય છે. બરાબર, એમના રંધ્રોમાંથી ઉત્પન્ન થાય છે. કેટલા? અનંત બ્રહ્માંડ. અને એ બ્રહ્માંડને શું કીધું છે? અહીંયા ભૌતિક જગત કીધું છે. તો હવે એ ભૌતિક જગત જે છે એનું સૌથી પહેલું વ્યક્તિ કોણ? બોલો, ભૌતિક જગતના સૌથી પહેલા વ્યક્તિ કોણ? વ્યક્તિ તરીકે તો માતાજી બ્રહ્મા છે. એની પહેલા કમળ. બ્રહ્માજી. બરાબર, કે જેમને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે. ભગવાન અહીંયા આગળ ભગવાન શું કરે છે? ત્યાં આગળ અંદર પણ આ બ્રહ્માંડના અંદર પણ આવે છે. કયા નામે આવે છે? એમને શું કહીએ છીએ આપણે? બ્રહ્માંડમાં આવે છે ભગવાનને
ગર્ભોદક્ષય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુ, હરિ બોલ. બરાબર, બ્રહ્માંડના ગર્ભના અંદર આવે છે એટલે આપણે એમને કહે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભી કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે. બરાબર, ત્યાં આગળ અને પછી શું કરે છે? સર્જન કરે છે. અને પછી આપણી ઉત્પત્તિ કેવી રીતે થાય છે? ભગવાન ગઈકાલે પણ કીધું કે હું બીજ પ્રદાન કરનાર પિતા છું, તો ભગવાન દ્રષ્ટિપાત કરે છે. બરાબર, તો શિવ જે શંભુ છે અને જે આપણા દુર્ગા દેવી છે એમની કૃપાથી આપણું શું થયા છે? અહીંયા ગાડી આપણે ગર્ભાન્વિત થઈએ છીએ. બરાબર, તો આપણે આ ભૌતિક જગતની વાત છે, નહીં કે આપણે ઉપરના જે ભગવાનનું જે નીચ ધામ છે એની વાત નથી. બરાબર, એના પછીની વાત છે. એટલા માટે ભૌતિક જગતના અંદર સૌથી પહેલું લોક કયું છે? બ્રહ્મલોક છે. એટલા માટે જ ગઈકાલે આપણે જોયું કે જે લોકો સતોગુણી વ્યક્તિઓ છે, એ લોકો બ્રહ્મલોક સુધી પહોંચી શકે છે, એનાથી ઉપર એ લોકો જઈ શકતા નથી. બરાબર, કારણ કે આ ભૌતિક જગત છે ત્યાંથી ફરીથી આપણે પાછા અહીંયા ગાડી આવી શકીએ છીએ. અને બ્રહ્માજી પણ શું છે? બરાબર, બ્રહ્મા એ પણ શું છે? પોસ્ટ છે. એ પૂરા થશે એટલે એમની જગ્યાએ બીજા બ્રહ્માજી આવશે. બરાબર, એ ભગવાન નથી, હે ને? એ પોસ્ટ છે, ભગવાન દ્વારા નિયુક્ત કરેલા ત્યાં આગળ એક અધિકારી છે. બરાબર, તો એટલા માટે આપણું આ ભૌતિક જગત છે બ્રહ્મલોક થી ચાલુ થાય છે અને છેક નીચેના, બરાબર, આતાલ પાતાલ એ બધા જે છે નીચે ત્યાં સુધી એ જાય છે. બરાબર, તો હવે જે આ પહેલું છે તો અહીંયા આપણું આ ભૌતિક જગત છે ક્યાંથી સ્ટાર્ટ થાય છે? તો એ બ્રહ્મલોક થી સ્ટાર્ટ થાય છે. આપણને જોવાય છે ફોટામાં એવી રીતે કે બ્રહ્માજી છે. બરાબર, અને ત્યાં આગળ એના મૂળિયા ક્યાં છે? બ્રહ્માજી પાસે છે. સર્જન કોને કર્યું છે? બ્રહ્માજીએ કર્યું છે. બરાબર, એટલા માટે આપણા મૂળિયા ત્યાં છે. એની ડાળીઓ કેવી છે? નીચેની તરફ જાય છે. નેક્સ્ટ માતાજી કરજો. તો હવે જે આ જગત જે છે, બરાબર, તો એ કેવું છે? નીચેની જગ્યાએ છે. તો એની ડાળીઓ આગળ શું કહેવાય આવશે ડિટેલમાં કે આપણે જેવા કર્મ કરીએ છીએ, બરાબર, સતોગુણી કર્મ કરીશું તો આ ડાળીઓ કેવી થશે? ઉપરની જગ્યાએ જશે. રજોગુણી કાર્ય કરીશું તો એ ત્યાં આજુબાજુ ફર્યા કરશે. અને તમોગુણી કરીશું તો એ નીચેની તરફ જશે. એટલે એ ડાળી ક્યાં જાય છે? ઉપર જાય છે, પાછી નીચે આવે છે, પાછી ત્યાં ફરે છે, પાછી ઉપર નીચે આમ તેમ ત્યાં થયા કરે છે. પરંતુ એનાથી બહાર નીકળતી નથી. જેવી રીતે વડનું વૃક્ષ હોય, બરાબર, આપણે અહીંયા ગાડી ગુજરાતના અંદર, બરાબર, કઈ જગ્યા છે ભરૂચના નજીક આવેલી જ્યાં ઘણા બધા વડના? કબીરવડ માતાજી. કબીરવડ. બરાબર, તો કબીરવડ જે છે એ કબીરવડનું એકચ્યુઅલમાં મૂળ કયું છે હજી સુધી કોઈને ખબર નથી. બરાબર, બધા એવું જ લાગે કે હા આ મેન છે, આ મેન છે, પરંતુ એકચ્યુઅલમાં એનું મૂળ કયું છે એ આપણને ખબર નથી. તો એવી જ રીતે અહીંયા ગાડી આપણને પણ આપણું મૂળ ક્યાં છે? છેક ત્યાં છે. એટલા માટે અહીંયા આપણને એની ખબર પડતી નથી. અને આપણે શું કરીએ છીએ? જેવા કર્મ કરીએ છીએ એવા જ આપણને જન્મ. બરાબર, સારા કર્મ કરીશું એટલે કે સાત્વિક ગુણના અંદર કરીશું તો ઉપરના લોકમાં જશે એટલે ડાળીઓ શું થશે? ઉપર જશે. બરાબર, પછી રજોગુણમાં કરીશું તો ત્યાં આજુબાજુ જ રહેશે અને પાછા તમોગુણી કરીશું તો નીચે. તમોગુણમાં પણ પાછું એ જન્મ પૂરો થશે એટલે પાછા આપણે ઉપર આવીશું, પાછા નીચે જઈશું, પાછા, એટલે આમ ને આમ શું થશે? આ ગુજવાટો આપણને ત્યાં ને ત્યાં આપણે ફરતા જઈશું. બરાબર, તો અહીંયા ગાડી આ ભૌતિક જગત જે છે એને એક ભૌતિક પુલ સાથે સરખાયો છે. બરાબર, તો કેવી રીતે એક ભૌતિક પુલ છે? તો અહીંયા ગાડી આપણે જોઈએ કે સામે એક અહીંયા ગાડી એક આ પર્વત છે ને બીજી બાજુ એક પર્વત છે. બરાબર, એક પર્વત ઉપર શું સરસ મજાનું એક ઘર છે. બરાબર, અને આ બાજુ એક ઘર, આ બાજુ એક પર્વત છે. તો હવે આપણે ભૌતિક જગતના લોકો છે ને એ શું કરીએ છીએ ખબર? તો આપણને આ જે વચ્ચે પુલ જે છે ને એ પુલ ઉપર રહેવાની બહુ મજા આવે છે. ના તો આપણે આમ જવું કે નથી આપણે આમ જવું. પુલ પર કેમ મજા આવે છે? તો કેટલું સરસ સુંદર વાતાવરણ છે, ખુલ્લી ઠંડી ઠંડી પવન આવે છે. બરાબર, ત્યાં ગમે છે આપણને, પરંતુ ત્યાં આગળ આપણને ચાલવું નથી. પરંતુ એ પુલ જે છે, બરાબર, એ ગમે ત્યારે પડી શકે છે. ગમે ત્યારે હવા આવશે એવી તો આપણે નીચે પડી શકીએ છીએ. પુલ તૂટી શકે છે તો આપણે ક્યાં જઈશું? ડાયરેક્ટ નીચે જઈશું. બરાબર, આપણે પાછા ત્યાંથી આવી શકતા નથી. પરંતુ એની સામે, બરાબર, આપણને ઘર દેખાય છે. એ શું છે? ભગવાનનું ધામ છે કે જે આ ભૌતિક જગતમાંથી બહાર જવા માટેનો શું કે આપણી પાસે લાવો છે. તો ઘણા બધા લોકો અત્યારે જે મનુષ્ય જન્મ આપણને જે મળ્યો છે, બરાબર, તો મનુષ્ય જન્મ જ એક એવો છે કે જે ભગવાનના ધામ સુધી આપણને લઈ જઈ શકે છે. બાકી આપણે પશુઓની અંદર જોઈએ તો એ લોકો આવી રીતે ભગવાનના કાર્ય આવી રીતે કરી શકતા નથી. એ લોકો ભક્તિ નથી કરી શકતા. એ માત્ર ને માત્ર જે મનુષ્ય છે એ લોકો માટે જ સુલભ છે. બરાબર, તો એ કેવો છે? આ સાધારણ જન્મ નથી આપણો, એને અસાધારણ છે. તો અહીંયા ગાડી સામે આપણે પુલથી આપણે આ બાજુ જવું હોય
તો ત્યાં આગળ શું હોય કે કોઈક આવે, મારે આ પુલની પેલી બાજુ જવું છે, બરાબર, આ તો કેવો છે, ડગે એવો પુલ છે, ઝૂલતો પુલ આપણે કહીએ ને એવી રીતે, તો મારે સામે જવું હોય તો કંઈક પકડીને જવું પડે. સામે ઘરમાંથી કોઈક વ્યક્તિ આવે પછી આપણને દોરી આપે ને કે છે કે હા ભાઈ આ દોરી પકડીને તું આવી જા, બરાબર. તો એવી જ રીતે આપણા આચાર્યો જે છે, આપણા ગુરુજનો છે, એ લોકો આ ઘરના અંદર રહે છે અને કહે છે કે લે ભાઈ તું આ દોરી પકડીને અહીંયા આવી જા, બરાબર. કારણ કે એ લોકો પણ કેવી રીતે ગયા છે, ત્યાંથી એવી રીતે ગયા છે. એટલે કે છે કે ભાઈ તું આ માર્ગ પકડ, ભગવદ્ ગીતાના માર્ગને તું અનુસર, ભગવાને જે કીધું છે ભક્તિના માર્ગને અનુસર, અને તે રીતે તું આ ઘરના અંદર આવી જઈશ અને આ પુલ પરથી જે નીચે પડવાનો ડર જે છે, બરાબર, એ અહીંયા ગાડીથી તારું એ જતું રહેશે. તો એવી જ રીતે આ ભૌતિક જગત કેવું છે કે પુલ સમાન છે, કે જેનાથી આપણે કોનો સહારો લઈને, તો આપણા આચાર્યોના સહારો લઈને આપણે ક્યાં જવાનું છે, આપણે ભગવત ધામ જવાનું છે, બરાબર. તો અહીંયા ગાડી આપણને એવું જ કીધું છે કે આ શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે, હે ને, 3 ગુણો દ્વારા પોષણ પામે છે. જે ગુણો આપણે કરીએ છીએ એ પ્રમાણે ઉપર નીચે આ શાખાઓ થયા કરે છે, બરાબર. તો એવી જ રીતે છે કે આ જ બધા માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે, એ જ છે આપણે જે જોયું, બરાબર. પછી આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ, નેક્સ્ટ સ્લાઇડમાં છે, આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ સ્ત્રોત ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે, પરંતુ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને વિરક્તિના શસ્ત્ર દ્વારા એને નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેતું નથી, અને ત્યાં તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, બરાબર. તો હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ આ વૃક્ષ જે છે એ તો એની ઉપર પણ નથી જતો, એની ડાળીઓ જે છે એનાથી બહાર નથી જતો હોય, તો ત્યાં ઉપર નીચે થયા કરે છે. તો એક પ્રશ્ન થાય કે હવે આપણે તો અહીં આગળ રહેવું નથી, આપણે તો ભગવાનના નિજ ધામમાં જવું છે, તો શા માટે મનુષ્ય એવા કાર્યો નથી કરતો કે જેનાથી આપણે આ વૃક્ષની ડાળીઓ જે છે ત્યાંથી કાપી નાખીએ? તો અહીંયા આગળ ભગવાન આપણને કહે છે કે કેમ આપણે આ નથી કરી શકતા? કારણ કે આપણે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતના અંદર કરી શકતા નથી. કેમ નથી કરી શકતા? કારણ કે આપણને ઈચ્છા છે એક પગ આપણો ભૌતિક જગતમાં રાખવો છે ને એક પગ આપણે આધ્યાત્મિક જગતમાં રાખવો છે. એવી રીતે આપણે અહીંયા ગાડી આપણે આ કરી શકીશું નહીં, બરાબર. આપણે શું કરવું પડશે? પૂર્ણ મન આપણું જે છે, બરાબર, આપણી બુદ્ધિ જે છે કેવી કરવી પડશે? આધ્યાત્મિક કરવી પડશે. આપણા કાર્યો જે છે બધા કેવા કરવા પડશે? આધ્યાત્મિક કરવા પડશે. આ જ્ઞાન આપણને જે ભગવાને આપ્યું છે 3 ગુણોનું, બરાબર, જે આપણે કહેવાય ને વેદાંત સૂત્રનું જ્ઞાન શું છે, વેદાંત સૂત્રનો સાર શું છે, તો હું કોણ છું, ભગવાન કોણ છે, અને ભગવાન અને આપણનો સંબંધ શું છે, એ સમજ્યા પછી આપણે જે કઈ કાર્યો કરીએ છીએ એ કેવા છે? આપણા આધ્યાત્મિક કાર્યો છે, એ આધ્યાત્મિક પ્રગતિ છે આપણી, અને એ શું છે? આપણી વિરક્તિ છે. ભગવાન અહીંયા આગળ આપણને આગળ કેટલી બધી જગ્યાએ આપણને ડેફિનેશન આપી છે કે વિરક્તિ, સંન્યાસી, સાધુ, બરાબર, આને કેવો કોણ છે, એને સાચો સાધુ, સાચો સંન્યાસી કોને કેવો જોઈએ, હે ને? કે એવું નહીં કે આપણે ઘર બાર છોડો ને ચલો હરિદ્વાર, એવું નથી. પરંતુ દરેક કામના અંદર આપણે ભગવાનને એડ કરીએ. આધ્યાત્મિક, આપણા દરેક કામ આધ્યાત્મિક હોય, ભગવાન સેન્ટરમાં હોય, એ જ છે આપણી સાચી વિરક્તિ, બરાબર. તો અહીંયા ગાડી કહે છે કે આપણે આ વૃક્ષને ક્યાંથી, જો આપણે આ વૃક્ષથી બહાર થવું હોય, બરાબર, કે હવે આપણે આ ડાળીને આગળ વધવા દેવી નથી, તો આપણે શું કરવું જોઈએ? એ ડાળીને ત્યાંથી કાપી નાખવી જોઈએ, બરાબર. તો આ ડાળીને શેનાથી કાપી શકીશું? અહીંયા ગાડી તો એવું તો છે નથી કે છરી લઈને આપણે એવું કશું કાપી નાખીએ, એવું નથી. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે એને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ, એટલે કે ભક્તિ દ્વારા, બરાબર, આધ્યાત્મિક સંગ, સાધુ સંગ અને ગુરુજનો આપણને જે આદેશ આપે છે એના દ્વારા આપણે કાપી નાખવું જોઈએ. અને એને કાપીને પછી આપણે શું કરવું જોઈએ? તો એને કાપીને આપણે શોધવું જોઈએ કે હવે આના પછી શું, નેક્સ્ટ શું, મારે ક્યાં જવાનું છે, બરાબર, કે એવી જગ્યાએ જવાનું છે કે જ્યાંથી આપણે પાછું અહીંયા ગાડી જે જન્મ મૃત્યુ જરાવ્યાધિના કષ્ટ જે છે એ ત્યાં આપણે આ ભૌતિક જગતના અંદર પાછું આવવાનું નથી. એ માર્ગ આપણે શોધવો જોઈએ, બરાબર. સાધુ સંગ કરવો જોઈએ, શ્રવણમ કરવું જોઈએ, એટલે કે ભક્તિ કરવી જોઈએ. અને હવે ભગવાન આગળ આપણને કહે છે કે જ્યાં આવી જન્મ મૃત્યુ જરા વ્યાધિનું કોઈ કષ્ટ નથી, ત્યાં આગળ ફરીથી કોઈ જન્મ નથી, તો એવું સ્થાન કયું છે? તો ભગવાન આપણને કહે છે કે એ છે મારું આધ્યાત્મિક વિશ્વ, આધ્યાત્મિક જગત, કે જે આ ભૌતિક જગતથી પરે છે, એ ભૌતિક જગતથી ઉપર છે. આપણે પહેલા દિવસે ગોલોક ચાર્ટના અંદર પણ જોયું હતું, બરાબર, ને અત્યારે પણ આપણે વાત કરી દીધી એવી રીતે કે આ ભૌતિક જગત છે કેવું છે? અંડ છે, બ્રહ્માંડ એક ઈંડું છે, બરાબર, ને અંધકાર વાળું છે.
તો અહીંયા ગાડી આપણને ભગવાન આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત એ બંને વચ્ચેનો ડિફરન્સ બતાવે છે. શું છે? તો આધ્યાત્મિક જગત કેવું છે? કાયમી છે. જ્યારે ભૌતિક જગત કેવું છે? કામ ચલાવ છે. બરાબર, વાસ્તવિક છે પરંતુ કેવું છે? અસ્થાયી છે. એટલે કે શું થાય છે? અહીંયા ગાડી મિની પ્રલય મહાપ્રલય આવે છે, પછી ભગવાન ફરીથી શું કરે છે? એનું ઉત્પન્ન કરે છે, પછી પાછા જતા રહે છે. તો આ કેવું છે? વાસ્તવિક તો છે, એવું નથી કે મિથ્યા છે, ઓરિજિનલ છે, પરંતુ કેવું છે? અસ્થાયી છે, સ્થાયી નથી. જ્યારે ભગવાનનું આધ્યાત્મિક વિશ્વ કેવું છે? એ કાયમી છે. અને અહીંયા ગાડી આધ્યાત્મિક વિશ્વ જે છે ત્યાં કેવો પ્રેમ છે? ત્યાં સાચો પ્રેમ છે. જ્યારે અહીંયા ગાડી શું છે? માત્ર ને માત્ર વાસના છે. આપણે જોઈએ તો આપણી આજુબાજુના જેટલા પણ રિલેશન આપણે જોઈએ, ઇવન આપણા માતા પિતાના જોઈ લઈએ કે પછી આપણા શું કહે પતિ પત્નીના જોઈ લઈએ, ફ્રેન્ડ્સ, બાળકો, જે કાંઈ પણ હોય, બરાબર, તો એ બધા જ શું છે? એક વાસના છે. મતલબ કે કોઈક તમારા માટે કામ લાગે તો જ તમે એને કામ લાગો. અત્યારે આપણા જેટલા પણ પરિવારના અંદર જેટલા બી વ્યક્તિઓ છે કે લોકો છે, આપણે શા માટે એમની સાથે રહીએ છીએ? આપણને એમની જરૂર છે. બરાબર, એકલા રહીને બતાવો ખાલી, આપણે ના રહી શકીએ. આપણને કોઈક ને કોઈકની જરૂર પડે તો શું છે? એ વાસના છે. પરંતુ ભગવાનનો ત્યાં આગળ જઈએ, બરાબર, તો એ શું છે? સાચો પ્રેમ છે. પછી ત્યાં આગળ કેવું છે? આધ્યાત્મિક જગતના અંદર સાચું સુખ છે. જ્યારે અહીંયા ગાડીનું સુખ કેવું છે? કામ ચલાવ છે. કેવી રીતે કામ ચલાવ? તો જે વસ્તુ અહીંયા ગાડી આપણને જેટલી દુઃખ આપે છે, બરાબર, એટલી જ અહીંયા ગાડી આપણને એ વસ્તુ સુખ આપે છે. જેમ કે કોઈ શું કહેવાય, મારી પાસે બે વ્યક્તિઓ છે, બરાબર, તો બે વ્યક્તિના અંદર એ કેવું છે કે મારી સાથે જ રહે છે અને એને હું શું કરું છું કે એને 1 લીટર પાણી આપું છું, બરાબર, પરંતુ એને અત્યારે જ પાણી પીધું છે ને એને તરસ લાગી નથી. તો હવે મેં એને જે પાણી આપું છું એનો એને સંતુષ્ટિ થશે, એને એની ખુશી થશે? નહીં થાય. પરંતુ બીજો વ્યક્તિ છે કે જે રણ પ્રદેશના અંદર છે અને કેટલા કલાકોથી ચાલે છે, બહુ તાપ છે, બહુ જ તરસ લાગી છે, અને એને હું એ વ્યક્તિને એ પાણી આપીશ તો એ મારો કેટલો બધો ઉપકાર માનશે, એને કેટલી ખુશી થશે, કેટલું સુખ અનુભવશે, બરાબર ને? તો એવી જ રીતે છે કે અહીં આગાડીનું જે કાંઈ પણ જે છે કેવું છે? કામ ચલાવ સુખ છે. બરાબર, અને ત્યાં આગળ કેવું છે? સાચું સુખ છે. તો એનો મતલબ એવું થયો કે ભૌતિક જગતના અંદર આપણને જેટલું દુઃખ હશે, જેટલા કષ્ટ હશે, એટલું આપણને ખુશીનો અનુભવ થશે. બરાબર, પેરેલલ છે. જો આપણી પાસે ખુશી ને ખુશી હશે તો આપણને એનો અનુભવ થશે નહીં. એના માટે આપણા પાસે દુઃખ હોવા જરૂરી છે. એટલા માટે અહીંયા ગાડી કેવું છે? આ સુખ બધા કામ ચલાવ છે. બીજું એક એક્ઝામ્પલ આપણે જોઈએ, બરાબર ને? તો આપણને કોઈ ભાવતી વસ્તુ હોય, બરાબર, જેમ કે ગુલાબ જાંબુ છે, એક કોમન ઉદાહરણ, બરાબર, તો ગુલાબ જાંબુ કોઈકને બહુ ભાવે છે, ક્યાં સુધી ખાઈ શકે? પહેલું ખાય ત્યાં સુખ આવે છે, બીજું ખાય ત્યારે સુખ આવે છે, ત્રીજું, ચોથું, પછી એની લિમિટ પૂરી થઈ જાય પછી શું થઈ જાય છે? ઉબાઈ જાય છે કે ભાઈ હવે તો છોડો, હવે મારે આ ગુલાબ જાંબુ નથી ખાવા, બરાબર ને? તો આ સુખ કેવું છે? કામ ચલાવ છે. જ્યારે ભગવાનના ધામમાં એ સુખ કેવું છે? સાચું સુખ છે. પછી ત્યાં આગળ સાચો સંબંધ છે, અહીંયા આગળ કેવા છે? કામ ચલાવ સંબંધો છે. ત્યાં આગળ કોઈ ઉદાસી નથી અને અહીંયા આગળ માત્ર ને માત્ર ઉદાસી છે. ત્યાં આગળ કોઈ ડિપ્રેસ નથી થતા હંમેશા, બરાબર, જ્યારે જુઓ ત્યારે બધા કેવા હોય? ખીલેલા હોય. આપણે યાત્રામાં જઈએ છીએ ને, ભલે ને રાત્રે 2 વાગે ઊંઘ્યા હોય ને તો પણ સવારે 4 વાગે ઉઠવામાં, કે પછી રાત્રે 3 વાગે ઊંઘ્યા હોય ને આખી રાત ના ઊંઘ્યા હોય તો પણ બીજા દિવસે મંગળા આરતીમાં તમે જુઓ ને તો એવા ને એવા જ હોય, હે ને? મસ્ત કીર્તન કરતા હોય ભગવાનનું, ભગવાનના ત્યાં આગળ સેવા કરતા હોય, હે ને? વૈષ્ણવોની સેવા કરતા હોય. એ બધી જ વસ્તુ ત્યાં આગળ, જ્યારે આપણને એમને જોઈને લાગે જ નહીં કે આ ભાઈ રાત્રે ઊંઘ્યા નથી, કે એમને જમવાનું, ઇવન જમવાનું પણ ના મળ્યું હોય આખો દિવસ સેવામાં ને સેવામાં, તો પણ એ લોકો કેવા હોય છે? એકદમ ખીલેલા, એકદમ ખુશ, એનર્જી વાળા, બરાબર. એટલે ત્યાં આગળ કોઈ ઉદાસી નથી. અહીંયા ભૌતિક જગતના અંદર માત્ર ને માત્ર ઉદાસી છે. પછી ત્યાં આગળ આધ્યાત્મિક જગત છે, ત્યાં આપણી આ 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે અને અહીં આગળ એ હાજર છે. કઈ કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ? તો જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. બરાબર, યસ, નેક્સ્ટ કરજો માતાજી. કહું 15.6 વાળી સ્લાઇડ કરું માતાજી. આ બધું આપણે જોઈ લીધું છે. ઓકે, તો ભગવાન કહે છે હજી એમનું જે સનાતન ધામ જે છે એમના વિશે કહે છે કે ત્યાં આગળ કોઈ ભગવાન કહે છે કે મારું પરમ ધામ છે, ત્યાં તો ન તો કોઈ સૂર્ય કે ન ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે કે ન તો અગ્નિ કે વીજળી દ્વારા, બરાબર. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી, બરાબર. ભગવાન કહે છે કે મારા આધ્યાત્મિક જગતમાં પ્રવેશ કર્યા પછી એની રિટર્ન ટિકિટ હોતી નથી. ત્યાં આગળ કન્ફર્મ. અને ત્યાં કેવું છે? ત્યાં તો સૂર્ય પણ નથી, ચંદ્ર પણ નથી, અગ્નિ પણ નથી, વીજળી પણ નથી, તો પછી ત્યાં લાઈટ આવે કેવી રીતે? ત્યાં તો અંધારું ના હોય,
ના, ત્યાં આગળ કેવું છે, સ્વયં પ્રકાશિત છે. બરાબર, આપણે આગળ જોયું એવી રીતે કે ભગવાન જે છે, બરાબર, ભગવાન જ ખાલી ભગવાનની અંદરથી નીકળતું તેજ જ કેવું છે, હજારો સૂર્યો પણ એક સમાન, જો હજારો સૂર્યો એક સાથે મળે તો પણ કદાચ ભગવાનની જે તેજ છે એના જેવું થાય. બરાબર, તો આ તો ભગવાનનું ધામ છે. ત્યાં આગળ ભગવાનના અંદર આટલી શું કહેવાય એનર્જી હોય, ભગવાનના અંદર આટલો પ્રકાશ હોય, તો વિચારો એમનું ધામ કેટલું પ્રકાશિત હશે. ત્યાં આગળ સૂર્ય, ચંદ્ર એ બધાની જરૂર પડતી નથી. તો આપણને કેમ ભૌતિક જગતમાં કેમ આ બધી વસ્તુની જરૂર પડે? કેમ? કારણ કે ભૌતિક જગત કેવું છે, અંધકારમય છે. કેવું છે? અંડ છે. બરાબર, અંડ એટલે ઈંડાની અંદર આપણે જો ને કેવું અંધકાર હોય. એટલા માટે આપણા ભૌતિક જગતના અંદર સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વીજળી આ બધી વસ્તુની જરૂર પડે. જ્યારે ભગવાનના ભગવત ધામમાં આ વસ્તુની જરૂર પડતી નથી. અને કહે છે કે ત્યાં ગયા પછી એની રિટર્ન ટિકિટ આવતી નથી. બરાબર, પછી કહે છે કે આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. બરાબર, આગળ ભગવાન કહે છે કે પ્રશ્ન થાય આપણને, બરાબર, કે ભગવાનનું ધામ આટલું સરસ છે, ખબર છે, તો પણ આપણે શા માટે પ્રયાસ નથી કરી રહ્યા ભગવત ધામ પહોંચવા માટે? ત્યારે ભગવાન અહીંયા આગળ એવું કહે છે કે એ કેવા છે, જેટલા પણ જીવો છે બધા મારા સનાતન અંશો છે. નો ડાઉટ મારા અંશો છે, પરંતુ કેવા છે? બદ્ધ છે. શેનાથી બદ્ધ છે? તો તેઓ આ ભૌતિક ઇન્દ્રિયો સાથે કઠોર સંઘર્ષ કરી રહ્યા છે ભૌતિક જગતના અંદર. બરાબર, કે જેના અંદર મનનો પણ સમાવેશ થાય છે. આગળ પણ જો મન આપણો શત્રુ પણ છે ને મિત્ર પણ છે. બરાબર, તો અહીંયા આગળ મનના કારણે એની ઈચ્છાઓ અહીંયા આગળ જાગૃત કરે છે અને ઈચ્છાઓને પરિપૂર્ણ કરવા માટે બરાબર ઇન્દ્રિયો સાથે કઠોર સંઘર્ષ કરે છે અને ફરીથી અહીં ને અહીં એ રહી જાય છે, એટલે કે બદ્ધ થઈ જાય છે આ ભૌતિક જગતના અંદર. બરાબર, એટલા માટે ભગવાન અહીંયા ગાડી કહે છે કે આ ભૌતિક જગતના અંદર કેવા છે? બધા બદ્ધ છે. અને કેવા છે? બધા મારા અંશો છે. તો ઘણા લોકો એવું કહેતા હોય કે હું ભગવાન છું, અહમ બ્રહ્માસ્મિ કહેતા હોય ને, કે આપણા અંદર જ ભગવાન છે, આપણે બીજે ક્યાંય શોધવાની જરૂર નથી, હું પોતે ભગવાન છું. પણ તો અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે કે એ બધા જીવો મારા સનાતન અંશ છે. અંશનો મતલબ શું થાય? જેમ કે એક સમુદ્ર હોય, બરાબર, તો સમુદ્રના અંદરથી આપણે એક બાલટી પાણી લઈએ, બરાબર, ને એક બાલટી આપણે એક ચમચી પાણી લઈએ, ચાલો ને, બરાબર, તો એક ચમચી પાણી, બરાબર, એના અંદરથી આપણે એક ડ્રોપ પાણીને આપણે માઇક્રોસ્કોપના અંદર જોઈએ, બરાબર, અને બીજું આખા સમુદ્રનું જે છે એને માઇક્રોસ્કોપમાં જોઈએ તો બંનેની ક્વોલિટી કેવી હશે? સરખી જ હશે. બરાબર, પેલું પણ H2O હશે, પેલું પણ H2O હશે. જે ક્વોલિટી આ એક ચમચી પાણીના એક ડ્રોપના અંદર હશે, એ જ ડ્રોપ, એ જ ક્વોલિટી જે છે દરિયાના પાણીમાં પણ હશે. બરાબર, તો એનો મતલબ શું થયું? કે આ સમુદ્ર આ એક ચમચી પાણીમાંથી આવ્યો નહીં, પરંતુ આ એક ચમચી પાણી જે છે એ શેમાંથી આવ્યું? એ સમુદ્રમાંથી આવ્યું. એનો ટેસ્ટ પણ કેવો હશે? સરખો હશે. એક ચમચી પાણીનો પણ સરખો હશે અને સમુદ્રના પાણીનો ટેસ્ટ પણ કેવો હશે? સરખો હશે. પરંતુ અહીંયા ગાડી આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન કહે છે કે મારા અંશો છે, એટલે કે ભલે એ ક્વોલિટીના અંદર સરખા છે, એટલે કે સતચિત્ત આનંદ. આપણું આત્મા પણ કેવી છે? સતચિત્ત આનંદ છે. ભગવાન પણ કેવા છે? સતચિત્ત આનંદ છે. પરંતુ ક્વોન્ટિટી નહીં. આપણે ક્વોન્ટિટીમાં ભગવાનની સાથે આપણે સરખામણી કરી શકતા નથી. બરાબર, પિતા એ પિતા કહેવાય, બરાબર ને, તો આપણે ભગવાનમાંથી આવ્યા છે, નહીં કે ભગવાન આપણામાંથી આવ્યા છે. બરાબર, એટલા માટે અહીંયા ગાડી ભગવાન કહે છે કે બધા જ કેવા છે? મારા સનાતન અંશ છે. બરાબર, અહીંયા ગાડી બીજું પણ એક એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે કે અગ્નિ, બરાબર ને, તો અગ્નિના અંદરથી નીકળતા જે તીખારા જે છે, બરાબર ને, તો એ પણ કેવા છે? ક્વોલિટીની દ્રષ્ટિએ સરખા હોય છે. બરાબર, એક તીખારો જે છે એને એ પણ આખું આગ લગાડવા માટે ઇનફ છે. બરાબર, આપણે જો ને દાવાનળ કેવી રીતે લાગે, તો આવો એક નાનો અમથો તીખારો જે છે, બરાબર, ત્યાં આગળ ક્યાંક જતો રહે તો આખા જંગલના અંદર પણ આગ લાગી શકે છે. અને એવી જ રીતે અગ્નિ જે છે એનું પણ સેમ કાર્ય છે, પરંતુ ક્વોન્ટિટી એની સરખી નથી. બરાબર, કેમ કે તીખારો શેમાંથી નીકળે છે? અગ્નિમાંથી નીકળે છે. તો ભગવાન શું છે? એ સમુદ્ર છે. ભગવાન એ અગ્નિ છે. અને એના અંદરથી નીકળતા તીખારા કે આ ડ્રોપ જે છે એ આપણે એ રીતે આપણે સરખામણી કરી શકીએ. તો ભગવાન એ કેવા છે? ક્વોન્ટિટીમાં આપણાથી અલગ છે. બરાબર, ક્વોલિટી આપણી આત્માની અને ભગવાનની કેવી છે? સરખી છે. સતચિત્ત આનંદ છે. કેમ? કારણ કે આપણે ભગવાનના સનાતન અંશો છીએ. તો જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ આ જીવ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર
ગ્રહણ કરે છે. બીજા અધ્યાયના અંદર પણ આપણે જોયું એવી રીતે, બરાબર, કે આ શરીર આત્મા જે છે શું કરે છે, શરીર બદલે છે. તો અહીંયા આગળ ભગવાન જ્યારે કઈ ડિફિકલ્ટી આવે ત્યારે એક્ઝામ્પલ સાથે આપણને કહે છે. કેવી રીતે? તો અહીંયા આગળ એક સુગંધ અને પવનનું એક એક્ઝામ્પલ આપે છે, બરાબર. તો જેવી રીતે આપણે શું કહેવાય, કચરાનો ઢગલો હોય, તમે કોઈક રસ્તામાંથી જતા હોય, બરાબર, ને એ જ રસ્તાના અંદર કચરાનો ઢગલો પણ આવે અને આગળ જાઓ તો સરસ મજાનો એક શું કહેવાય બગીચો પણ આવે છે, કે ત્યાં આગળ સુંદર મજાના સુગંધી ફૂલો હોય છે, બરાબર. તો હવે સેમ એ જ ટાઈમે તમે જ્યાં કચરાના ઢગલા પાસેથી પસાર થશો ને તો તમને કેવી આવશે, બદબુ આવશે. જ્યારે પેલા ગાર્ડન પાસેથી જશો તો તમને સારી એવી સ્મેલ આવશે. તો એ કોણ કેરી કરે છે? એ પવન કેરી કરે છે, બરાબર. પવનના કારણે આપણને એ સ્મેલનો અનુભવ કરી શકાય છે. તો એવી જ રીતે આપણું આ જીવાત્મા જે છે, બરાબર, એ પણ શું કરે છે, આપણું જે આ જીવાત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે અને શું કરે છે, આપણા ત્રણ એક સૂક્ષ્મ શરીર, બરાબર, ને મન, બુદ્ધિ અને અહંકાર, એના અંદર જે પણ ડેટા સ્ટોર થયેલા છે એને શું કરે છે, એક શરીરમાંથી બીજા શરીરના અંદર એને ટ્રાન્સફર કરે છે. અને એ રીતે, બરાબર, જે રીતના ડેટા હશે એ રીતનું એનું બીજું જીવન એને પ્રાપ્ત થશે, એટલે કે બીજું શરીર જે છે એને પ્રાપ્ત થશે. તો હવે કોણ આવા જે લોકો જે છે, બરાબર, કેમ ભગવાનની પાસે આ બધું જાણ્યા પછી પણ કેમ નથી આવતું? કારણ કે ભગવાન કે છે કે કેવા છે, મૂર્ખ છે. મૂર્ખ કેવી રીતે? એ લોકો સમજી નથી શકતા કે જીવ એ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, બરાબર. તેમજ એ પણ નથી સમજી શકતા કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તે કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વને જોઈ શકે છે. કેમ? આટલું બધું ખબર હોવા છતાં બધાને ખબર છે કે ભગવદ્ ગીતાથી લાઈફ ચેન્જ થઈ જાય છે, તો પણ શા માટે લોકો ભગવદ્ ગીતાના રસ્તા પર નથી ચાલતા? શા માટે લોકો માળા નથી કરતા? બધાને ખબર છે ને, બધાના જીવનમાં દુઃખ છે. એવું કોઈ વ્યક્તિ નથી કે દુઃખ ના હોય, કારણ કે દુઃખાલયમાં છે. તેમ છતાં એ લોકો ભગવાનને શરણાગત કેમ નથી થતા? કારણ કે ભગવાન કહે છે કે લોકો કેવા છે, મૂર્ખ છે. એ લોકોને ખબર નથી પડતી કે આ જીવન, શું કે, જે શરીરથી આ જે આપણું જે જીવ જે છે, બરાબર, આત્મા છે, કેવી રીતે એનો ત્યાગ કરે છે, કઈ રીતે આ પ્રકૃતિના ગુણો હેઠળ કઈ રીતે કાર્ય કરે છે, બધું એ જ્ઞાન જે છે એની પાસે હોતું નથી, બરાબર. એક એક્ઝામ્પલ સાથે આપણે જોઈએ કે એક શું કહે, એરોપ્લેન હોય, બરાબર, ફ્લાઇટના અંદર બધા જતા હોય. માની લો કે અહીંયા ગાડીથી અમદાવાદથી દિલ્હી સુધી જતા હોય, બરાબર ને, તો બધા બેઠા હોય ને એના અંદર જે શું થઈ જાય છે, હાઈજેક થઈ જાય. તો પછી ત્યાં આગળ બે આતંકવાદીઓ આવીને કે છે કે આ પ્લેન અમે હાઈજેક કરી દીધું છે. તો બધા એવા ટેન્શનમાં છે ને, બધા છે, તમારી બાજુવાળો કોઈ વ્યક્તિ છે એ બેઠો છે, બરાબર, અને એ શું કહેવાય, પછી હાઈજેક કરીને પેલા લોકો એવું કે છે ને કે હવે દિલ્હી નહીં ઉભું રહે, હવે ડાયરેક્ટ ક્યાં જશે? તો એ ડાયરેક્ટ કોલકાતા જશે, બરાબર ને. તો તમે તો ટેન્શનમાં આવી ગયા કે હવે મારે તો દિલ્હી જવાનું હતું, આ તો કલકત્તા લઈ જાય. તમારા બાજુવાળાને તમે પૂછો ને તો એની સામે જો તો એ શું કરે છે, હસે છે અને કે છે કે દે એક તાલી. તો કે કેમ ભાઈ? તો કે જો મેં તો ખાલી દિલ્હીની શું કહેવાય ટિકિટ લીધી હતી, મને તો ફ્રીમાં ત્યાં આગળ કલકત્તા જવા મળે છે, બરાબર. પછી ફરીથી પાછા શું કહેવાય કલકત્તા આવે છે ત્યારે પેલા લોકો કે છે કે આ પ્લેન છે કલકત્તા નહીં ઉભું રહે, પરંતુ ક્યાં જશે? તો એ મુંબઈ જશે, બરાબર ને. તો પેલા ફરીથી કે છે કે કેટલું સારું, જો ને કે હવે શું કહે, કલકત્તા નહીં પણ મને મુંબઈ તો ફરવા મળશે, કે મેં તો ટિકિટ ખાલી દિલ્હીની લીધી હતી તો પણ મને ત્યાં જવા મળશે. પછી થોડી વાર પછી પેલા ફરીથી કે છે કે હવે આ જે છે એ પ્લેન અહીંયા ગાડી નહીં ઉભું રહે અને ડાયરેક્ટ દુબઈ જશે. તો પેલો તો કે છે કે લાવ ભાઈ બે હાથ તાલી મારે. તો કે કેમ? કે જો મારી પાસે કોઈ વિઝા નથી, કઈ જ નથી, તો પણ કે મને દુબઈની શેર કરવા મળશે. તો હવે આ વ્યક્તિને આપણે શું ગણી શકીએ? મૂર્ખ જ ગણી શકીએ ને. એને નથી ખબર કે ભાઈ ગમે ત્યારે આ કઈ પણ વસ્તુ થઈ શકે છે, હાઈજેક કર્યું છે. તેમ છતાં એ વ્યક્તિ કેવું છે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાની ખુશી માટે એ ખુશી મનાવી રહ્યું છે, બરાબર. તો એવી જ રીતે આવા મૂર્ખ વ્યક્તિઓ છે કે જેને આત્મ સાક્ષાત્કાર થતો નથી, બરાબર, કે જે લોકો શું કરે છે, અજ્ઞાની છે. લોકોને જ્ઞાન જ નથી કે હું કઈ રીતે આ ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ જીવી રહ્યો છું, બરાબર. એવા મૂર્ખ લોકો જે છે એ લોકો અહીંયા ગાડી જઈ શકતા નથી. તો હવે ભગવાન કહે છે કે શું કરવું જોઈએ? તો જે લોકોની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે ને એ બધું આ જોઈ શકે છે. તો જ્ઞાન આપણને મળ્યું કે હું કોણ છું, ભગવાન કોણ છે, મારો સંબંધ શું છે, ત્રણ ગુણો શું છે, બરાબર. આપણે કઈ રીતે ત્રણ ગુણોના પ્રભાવ હેઠળ કાર્ય કરીએ છીએ અને ત્રણ ગુણોના અંદર આપણે જીવવાથી આપણને કઈ જગ્યાએ આપણી ગતિ થઈ શકે છે, ને આપણે ખરેખર અલ્ટિમેટ ગોલ આપણો ક્યાં છે ને એમાંથી બહાર કેવી રીતે નીકળવાનું છે. આ ત્રણ સોનાની, ચાંદીની અને લોખંડની સાંકળ તોડવાની કેવી રીતે છે? તો આ બધી વસ્તુને ભગવાન જ્ઞાન કહે છે, બરાબર. તો આ જ્ઞાન જેની પાસે હોય છે તે આ બધી વસ્તુને જોઈ શકે છે. તો એ લોકો શું કરે છે? તો એનું આગળ કહે છે ભગવાન કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ
માતાજી 15.11 છે. હા, આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. બરાબર, જેને ખબર છે, જેમ કે આપણે કીધું એવી કે આત્મ સાક્ષાત્કાર, કે હું કોણ છું, ભગવાન કોણ છે, ને મારો અલ્ટિમેટ ગોલ શું છે, મારું કાર્ય શું છે, એ શું છે, આત્મ સાક્ષાત્કાર. બરાબર ને? તો આના માટે જે પ્રયત્નશીલ છે એ લોકો શું કરે છે, આ બધી વસ્તુઓ જોઈ શકે છે. કેમ? કારણ કે એ લોકો આધ્યાત્મવાદીઓ છે, એ લોકો આધ્યાત્મને રસ્તા ઉપર ચાલવા વાળા છે. પરંતુ જે લોકો આ વસ્તુ જાણતા નથી એ કેવું હોય છે, એ લોકો ભલે પ્રયત્ન પણ કરે છે તેમ છતાં પણ આ કઈ કરી શકતા નથી. જેને ખબર જ નથી કે ભાઈ મારો અલ્ટિમેટ ગોલ શું છે અને ભગવાન કોણ છે ને મારો ભગવાન સાથેનો સંબંધ શું છે, તો એ લોકો શું કરશે, કેટલા બધા પ્રયોજનો કરશે. બરાબર, કે મારે તો યોગા કરવા છે, મને આનાથી મેડિટેશન કરે છે, આ કરે છે, તે કરે છે, પરંતુ છેલ્લામાં છેલ્લી થશે શું? ઘણા બધા પ્રયત્ન કરશો તેમ છતાં શું થઈ રહ્યું છે એને ખબર પડશે નહીં. બરાબર, એટલા માટે અહીંયા ગાડી કહે છે કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત, એટલે આત્મ સાક્ષાત્કાર એટલે કે આપણે આગળ જોયું એવી રીતે. બરાબર, પછી ભગવાન કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે ભગવાન કહે છે કે આત્મ સાક્ષાત્કાર તો કરી દીધું, બરાબર, પછી વ્યક્તિ કેમ આત્મ સાક્ષાત્કારના ઉપર, એટલે કે એને ખબર છે કે ભગવાન કોણ છે અને આ બધું જેટલી બધી વસ્તુ અહીંયા પાલન કરી રહ્યા છે એ પણ કોણ છે, ભગવાન છે. પાલનહારી કોણ છે, ભગવાન છે. બધાનું સર્જન કરવા વાળા કોણ છે, ભગવાન છે. તો ભગવાન અહીંયા ગાડી કઈ રીતે બધા જીવોનું, સૃષ્ટિનું પાલન કરે છે, પોષણ કરે છે, અહીંયા ગાડી ભગવાન આપણને જણાવી રહ્યા છે. તો કહે છે કે દરેક ગ્રહમાં પ્રવેશ કરે છે. આપણે પણ જોયું ને પેલા દિવસે, હે ને? તો દરેક જીવના અંદર, ગ્રહના અંદર શું, પરંતુ ભગવાન કહે છે, ભગવાન તો દરેક જીવના અંદર શું કરે છે, પ્રવેશ કરે છે અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. તો આપણે જેટલા પણ ગ્રહો જોઈએ છે, બરાબર, સૌર મંડળના અંદર, તો એ બધા ગ્રહો જે છે એ શું કરે છે, પોતાની કક્ષામાં. આપણને શું થાય છે, કેવું લાગે આપણને? બધા ખાલી સાયન્ટિસ્ટો કહે ને કે પૃથ્વી આવી રીતે ફરે છે, સૂર્ય આવી રીતે ફરે છે, બધા એકબીજાની ઓર્બિટના અંદર જ એ લોકો ફરતા રહે છે. તો શું એ લોકોને કોઈ ધક્કો માર્યો છે? બરાબર, આપણા ત્યાં કેવું હોય કે આપણે એક ફેનની સ્વિચ પાડીએ ને એટલે ફેન એની જાતે ફરતો થઈ જાય. બરાબર, પછી ક્યારેક બંધ થઈ જાય, બહુ ફરતો હોય, તો આપણે શું કરીએ, લાકડી કરવી પડે એટલે પાછો ફરતો થઈ જાય. તો શું ત્યાં આગળ પણ એ લોકો તો આવી રીતે 24 કલાક કેટલા સમયથી ફર્યા જ કરે છે. તો એ લોકોને કોઈ કે સ્વિચ ચાલુ કરવી પડે છે, કોઈ કે એને પાછું લાકડી કરવી પડે છે? ના, ભગવાન કહે છે કે મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. વિચારો કે એ લોકો પોતાની કક્ષામાં ના રહે તો પૃથ્વી થોડુંક આમ, અત્યારે એના જે જગ્યા પર છે એનાથી થોડુંક આમ ખસી જાય તો, સૂર્ય અત્યારે એ શું કે પોતે અત્યારે જે કામ કરે છે એ થોડુંક ના કરે તો, હે ને? તો એ બધી વસ્તુ પોસિબલ જ નથી. કેમ? કારણ કે એ લોકો પણ શું કરે છે, ભગવાનની આજ્ઞાનું પાલન કરે છે. તો ભગવાન કહે છે કે એ બધી જ મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. બરાબર, આપણે આગળ જોયું તો એવી રીતે, બરાબર ને? તો કેવું એક ચક્ર હતું, હે ને? અન્ન, આપણે કેવી રીતે ભગવાનમાંથી વેદ આવે છે, વેદમાંથી પછી શું કહેવાય, બધા લોકો કાર્ય કરે છે, અગ્નિના શું કહેવાય, પેલું યજ્ઞ કરે છે, એમાં આહુતિ આપે છે, અન્ન આવે છે અને અન્ન પછી આપણે ભગવાનને ધરાવીએ છીએ અને એના પછી આપણે ખાવું જોઈએ. તો આપણું જે આખું ચક્ર જે છે એના અંદર તો ભગવાન કહે છે કે સઘળી વનસ્પતિઓના અંદર જીવન રસ પ્રદાન કરું છું. વનસ્પતિ આવે છે કે જેના અંદરથી આપણે પોષણ પામીએ છીએ, બરાબર ને? તો એ પોષણના અંદર રસ હશે તો આપણે પોષણ લઈશું. તો એ રસ કોણ પ્રદાન કરે છે? ભગવાન કરે છે. તો કેવી રીતે? તો ચંદ્રના અંદર, ભગવાને આગળ પણ કીધું હતું કે ચંદ્ર અને સૂર્યનો જે પ્રકાશ જે છે એ પણ શું છે, હું છું. બરાબર, આપણને ખબર છે કે જો ચંદ્ર ના હોય તો આપણી આજુબાજુ જેટલી પણ વનસ્પતિઓ છે એના અંદર સુગંધ ના આવે, ટેસ્ટ ના આવે, કલર ના આવે. બરાબર, બધાની જમીન સરખી છે, બરાબર, તો પણ દરેક આપણે કોઈ એક જ સમય, એક જ દિવસે તમે અલગ અલગ વનસ્પતિના બીજ વાવ્યા હોય, અલગ અલગ ફૂલના બીજ વાવ્યા હોય, બરાબર, તો પણ એના અંદર કેમ બધાના અંદર ટેસ્ટ અલગ છે, પોષણ અલગ છે, બધાના કલર અલગ છે. તો એ શેનાથી આવે છે? ચંદ્ર દ્વારા આવે છે. તો ભગવાન કહે છે કે ચંદ્ર થઈને સઘળી વનસ્પતિઓના અંદર જીવન રસ પણ હું જ પ્રદાન કરું છું. પછી આ જીવ માત્રના શરીરમાં જઠર આગની, બરાબર, અહમ વૈશ્વાનરો ભૂતવા, એટલે કે પ્રાણીના જેટલા પણ જે છે એના અંદર વૈશ્વાનર તરીકે, એટલે કે આપણા અંદર જે પાચન માટે જે જરૂરી અગ્નિ જે છે, બરાબર, જઠર અગ્નિ, કે જેના વગર આપણું પાચન થઈ શકતું નથી, બરાબર, તો એ પણ કોણ છે? એ ભગવાન છે. હું શ્વાસ અને શ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું
પાચન કરું છું. બરાબર. તો અહીંયા આગળ ભગવાન આપણને કહે છે કે કઈ રીતે આપણા શરીરના અંદર જઠરાગ્નિ બનીને, બરાબર, તો એ આપણું જેટલું પણ પોષણ થાય છે, આપણે ક્યારેક આપણને વિચારાય કે આપણે ખાઈએ છીએ કઈક વસ્તુ, બરાબર, તો એના અંદરથી પછી આપણે શરીરમાંથી કઈક વસ્તુની જરૂર પડે તો એના અંદરથી આપણું લોહી જ કેમ નીકળે છે, એવું ને એવું કેમ નથી નીકળતું, બરાબર, કારણ કે એનું પાચન થાય છે. અને એ પાચન પછી એને ઘણી આખી મોટી પ્રોસેસ હોય છે, બરાબર, એનું એબ્ઝોર્પ્શન થવું, એના અંદર રુધિરના અંદર પાછું ફેરવાઈ જવું, એ બધી જ વસ્તુ. તો એ બધું કોણ કરે છે? એક મિનિટ, સોરી. હા, તો ભગવાન કહે છે કે જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ એટલે કે વૈશ્વાનર તરીકે હું રહું છું અને બધી વસ્તુનું પાચન અને પાલન પોષણ પણ ભગવાન કરે છે. તો હું દરેક જીવના અંદર રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદોનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ગઈકાલે આપણને ભગવાને કીધું હતું કે તમે બ્રહ્મ સુધી પહોંચશો, બરાબર, બ્રહ્મની પ્રાપ્તિ થશે. તો એ બ્રહ્મનું ઉદ્ભવ સ્થાન ભગવાન છે. આજે ભગવાન આપણું પોષણ કેવી રીતે કરે છે એ પણ આપણને કહે છે. તો જેટલું પણ જીવન જરૂરી માટે જેટલી કઈ પણ આપણે કાર્ય કરીએ છીએ બધું ક્યાંથી આવે છે? જ્ઞાન. તો એ વેદોમાંથી આવે છે, બરાબર. તો એ વેદોનો સાર, વેદોના અંદર જ્ઞાન એ પણ શું છે? ભગવાન છે. પછી દરેક જીવના અંદર રહેલા પરમાત્મા તરીકે પણ કોણ બેસે છે? ભગવાન બેસે છે. અને ભગવાનથી જ શું આવે છે? સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ, બરાબર. આપણને આ બે વસ્તુમાં તો ખબર પડી. ચલો, સ્મૃતિ આવે એટલે કે આપણી યાદ શક્તિ સારી રહે છે, જ્ઞાન આવે તો ચાલો આપણને સારું આપણને જાણવા મળે. ભગવાન અહીંયા આગળ કે છે વિસ્મૃતિ પણ મારાથી આવે છે. વિસ્મૃતિની શું જરૂર છે? ભૂલ પણ ભગવાન કહે છે કે ભૂલવાની શક્તિ જે છે એ પણ મારામાંથી આવે છે. જો આપણને ભૂલવાની શક્તિ આપણામાં ના હોય, બરાબર, તો આપણું શું થાય? આપણે આપણા જેટલા પણ સ્વજનો જે છે હે ને, આપણે ક્યાં સુધી આપણે એમને યાદ રાખી શકીએ? નહીં તો બધા દુઃખી ને દુઃખી જ ના ફરતા. એટલા માટે ભગવાન અહીંયા આગળ કે છે વિસ્મૃતિ પણ હું આપું છું. તો એ પણ એક શું છે? વરદાન છે કે વિસ્મૃતિ ભગવાન આપણને આપે છે. નહીં તો વિચારો, હે ને, એક નાની અમથી વસ્તુની વાત જે છે યાદ રાખી અને પતિ પત્ની વચ્ચે કેટલા સમય સુધી, આખી જિંદગી સુધી, જ્યાં સુધી મરે ના ને ત્યાં સુધી એ લોકોના ઝઘડા થાય. શું થાય? કે ભાઈ તમે તો લગ્નના દિવસે આવ્યા હતા ને તો મેં તો આવી સાડી કીધી હતી, તમે આવી સાડી લઈને આવ્યા હતા, તમારા ઘરવાળા તો આવી લઈને આવ્યા હતા, બરાબર, મેં તો આવું કીધું હતું ને મારી સાથે તો આવું થયું. એ જ વાત યાદ રાખીને છે એક મરે ત્યાં સુધી એ વસ્તુ યાદ રાખે, બરાબર. તો વિચારો, તો એવી કેટલી વસ્તુ હશે કે જેની સાથે, મતલબ જેનાથી આપણે પસાર થયા હોઈશું પરંતુ આપણને યાદ નથી. જો યાદ હોય તો જીવવાનું, આપણી જેની સાથે આપણે જીવીએ છીએ એ લોકોની સાથે આપણે જીવી પણ ના શકીએ, બરાબર. એટલા માટે ભગવાન કહે છે કે સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ, બરાબર, ભૂલવાની શક્તિ છે એ પણ હું જ આપું છું. તો સર્વ વેદોને જાણવા યોગ્ય પણ હું જ છું, બરાબર. વેદોને જાણવાનો શું અર્થ છે? કારણ કે આપણે ભગવાનને જાણવા છે. પ્રભુપાદ કહે છે કે જે લોકો બહુ બધા જ્ઞાતા છે, મતલબ કે ઘણા લોકોએ છે ને વેદોનું જ્ઞાન લઈ લીધું છે, હે ને, જેટલા પણ પુરાણ છે બધું જ, હે ને, જ્ઞાન યોગના અંદર જે લોકો છે, પરંતુ એ લોકોને એ ખબર નથી કે ભગવાન કોણ છે અને આપણે શું કરવાનું છે, ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે. તો એ લોકોએ શું કર્યું છે? પોતાનું ટાઈમ જ શું કર્યો છે? વ્યર્થ કર્યો છે, બરાબર. એ કયું છે? વેસ્ટ ઓફ ટાઈમ છે. તો અહીંયા આગળ કે છે જ્ઞાનનો સાર, મતલબ કે વેદોનો સાર શું છે? ઇવન જ્ઞાનનો પણ સાર શું છે? જ્ઞેય શું છે? તો એ ભગવાન છે. અને જ્ઞાતા પણ કોણ છે? ભગવાન છે. આપણને ખબર છે કે ભગવાનના અંદરથી જ બધા વેદ આવે છે. શું કરે છે ભગવાન? બ્રહ્માજીને આપે છે અને બ્રહ્માજી પછી આ વેદો લખે છે. ઓકે. પછી અહીંયા જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે, બરાબર. તો શું કરવાનું છે? આપણે સંશય રહિત થઈને, કોઈ ડાઉટ નથી રાખવાનો. ભગવાન આપણને કેટલા સમયથી કહી રહ્યા છે, બીજા અધ્યાયથી, કે અલ્ટિમેટ ગોલ શું છે? મારું ધામ છે, મારો પ્રેમ છે, અને હું જ છું આ બધાનું પાલન કરતા, સર્જન કરતા, બરાબર. એ બધી વસ્તુ હું જ છું.
તો આપણે હવે શું કરવું જોઈએ? એના ઉપર સંશય કરવો જોઈએ ને. ઇવન આપણા ગુરુ જે છે એમના ઉપર આપણે ડાઉટ કરવો ના જોઈએ, કે આપણા આચાર્યો છે એમના ઉપર ડાઉટ ના કરવો જોઈએ કે આ બધા તો કહેતા રહે, આવું ના હોય. બરાબર, ભગવદ્ ગીતાના ક્લાસ છે, ભગવદ્ ગીતા ઉપર આપણે ડાઉટ ના કરવો જોઈએ કે આ તો આવી રીતે ના હોય, કે ભગવાન કૃષ્ણ તો એક વ્યક્તિ હતા ને એ બોલતા હતા, આવું બધું તો હોય. પરંતુ જો આપણે એના અંદર ડાઉટ કરીશું તો એના અંદર જે એસેન્સ જે છે આપણે માટે જે લેવાનું છે, જે આપણું જીવન બદલી નાખે, એ જ વસ્તુ આપણે લઈ નથી શકતા. અને બીજા નોર્મલ વ્યક્તિઓને આપણામાં કોઈ ફર્ક રહેતો નથી. એક આ નોર્મલ બુક જેવું જ રહી શકશે જ્યારે આપણે એના અંદર ડાઉટ કરીશું. એટલા માટે કહે છે કે સંશય રહિત થઈને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. કોણ? કે ભગવાન કૃષ્ણ છે, તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. તો ભક્તિ આપણને ક્યારે મળે? કે જ્યારે આપણે ભગવાનને શરણાગતિ થઈએ, ડાઉટ વગર, બરાબર, કોઈ પણ સંશય વગર આપણે જ્યારે એમને શરણાગત થઈએ છીએ અને અમે સ્વીકારીએ છીએ કે ના, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કૃષ્ણ એ જ બધાના પાલન કરતા છે, સર્જન કરતા છે, ત્યારે જ આપણે શું કરી શકીશું? ભક્તિના અંદર પૂર્ણ પરોવાઈ જઈશું. બરાબર, તો અહીંયા ગાડી કે છે. અને આપણે શું કરવું જોઈએ? તો આપણે હરે કૃષ્ણ મહામંત્ર જે છે, બરાબર, એના ઉપર પણ ક્યારે શંકા કરવી ના જોઈએ, ડાઉટ ના કરવો જોઈએ. અને હંમેશા શું કરવું જોઈએ? બે હાથ ઉપર કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ આપણે હંમેશા શું કરવું જોઈએ? બોલવું જોઈએ. રોજ માળા કરવી જોઈએ. શાસ્ત્રો ઉપર ક્યારે શંકા ના કરવી જોઈએ, ભગવાન પર ક્યારેય ડાઉટ ના કરવો જોઈએ. ભગવદ્ ગીતા, ભાગવતમ, એના ઉપર આપણે ક્યારેય ડાઉટ કરવો જોઈએ નહીં. એને પ્રભુપાદ કહે છે, બરાબર, અત્યારે મેં કીધું એવી રીતે, કે બધા જ વેદા ને બધું જ જાણી લીધું હોય, પરંતુ એ પોતાના જીવનનો ધ્યેય શું છે એ જાણવામાં જે ફેલ થયો હોય, એ જ ના જાણી શકે. તો એ કેવા છે? એ લોકોએ પોતાનો આ અમૂલ્ય સમય જે છે એ વેડફી નાખ્યો. બરાબર, પછી અહીંયા ગાડી ભગવાન કહે છે કે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રકટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આ સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે, તથા તેના પ્રયાસો કેવા થઈ જશે? સંપૂર્ણ થઈ જશે. એટલે કે આપણે કેટલા જન્માંતરથી વિચાર તો કરો, આપણે કેટલા પ્રયાસો કરી રહ્યા છે, કેટલા જન્મ લઈ ચુક્યા છે, અને દરેક જન્મની વખતે આપણે ભગવાનને શું આપીએ છીએ? પ્રોમિસ આપીએ છીએ કે હા, આ જન્મના અંદર તો પ્રભુ હું તમારી પાસે આવી જઈશ. ને જેવા આપણે જન્મ લઈએ છીએ એવા જ આપણે આ ભૌતિક પ્રકૃતિની સાથે જોડાઈને શું કરીએ છીએ? ફરીથી ને ફરીથી ઈચ્છા કરીએ છીએ, અને આ જ ભૌતિકના જગતના અંદર આપણે બીજા શરીરને પ્રાપ્ત કરીએ છીએ. તો આપણે શું કરવાનું છે? આ મનુષ્ય જન્મ, આટલો અમૂલ્ય સમય આપણને મળ્યો છે, અમૂલ્ય જન્મ મળ્યો છે, તો એના અંદર શું છે? આપણી પાસે ચોઈસ છે. શેની ચોઈસ છે? કે આપણે ક્યાં જવું છે. બરાબર, બીજા બધા પશુઓ પાસે કોઈ ચોઈસ નથી. તમે કોઈ ગાયને કે કોઈ બકરીને કે કોઈ કૂતરાને કે કોઈને ખાવાનું આપવા જાઓ, બરાબર, તો એને તમે પૂછો છો કે ભાઈ આમાંથી તારે શું ખાવું છે? હે ને, 4 પ્રકારની કે 10 પ્રકારની વસ્તુઓ તમે એની સામે મૂકો અને પૂછો છો કે તારે આમાંથી શું ખાવું છે? નહીં, તમારી પાસે જે હશે એ જ તમે એને આપશો. એ કઈ ચૂઝ કરી શકવાના નથી. પરંતુ મનુષ્ય પાસે ચોઈસ છે. શું ચોઈસ છે? કે મારે ભગવત ધામ જવું છે, કે પછી મારે આ જ ભૌતિક જગતના અંદર ફરીથી ને ફરીથી રહેવું છે. બરાબર, તો અહીં આગળ આપણે ભગવાન એ જ સમજાવવા માંગે છે કે આપણે અત્યંત ગુપ્ત ભાગ જે છે, બરાબર, ગુપ્ત રહસ્ય જે છે, ભગવાને અહીં આગળ આપણને કહી દીધું છે. હવે આને જે સમજી જાય છે, કેવો છે? બુદ્ધિમાન છે. બરાબર, અને બુદ્ધિમાન વ્યક્તિ હંમેશા શેના માટે પ્રયાસ કરશે? હંમેશા એ પોતાના જે પોતાનો ગોલ જે છે, ઓરિજિનલ ગોલ જે છે, એને અચીવ કરવામાં એ લાગેલો રહેશે. એટલે કે ભક્તિ કરશે, ભગવાનની સેવા કરશે. તો એ ગાડી આપણું આ ચેપ્ટર